તો શિયાળાની સિઝનમાં માવઠું એ સામાન્ય વાત છે, પરંતુ આ સિઝનમાં આબોહવાની પ્રતિકૂળતાને પગલે દેશભરમાં વરસાદની સ્થિતિ છે। ખાસ કરીને ઉત્તર ભારતમાં છેલ્લા 2 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને હિમાલયના પર્વતીય વિસ્તારમાં હિમવર્ષાને પગલે ઉત્તર ભારત સહિત દેશના અનેક ભાગોમાં તાપમાન નીચું ગયું છે। ત્યારે શિયાળુ સિઝનનો આ વરસાદ ખેડૂતો માટે કમોસમી આફત સાબિત થઈ શકે છે। ઉત્તર ભારતમાં હિમવર્ષાની અસરને પગલે સમગ્ર દેશમાં તાપમાન નીચું આવ્યું છે। સૌથી વધુ અસર થઈ છે ઉત્તર ભારતના રાજ્યોમાં, જ્યાં છેલ્લા 2 દિવસથી મેઘરાજાની સવારીએ ખેડૂતોની મુશ્કેલી વધારી છે। કેટલાક વિસ્તારોમાં તોફાન સાથે વરસાદની આગાહી છે। જો કે આ કમોસમી વરસાદ ખેડૂતો માટે અભિશાપ બની શકે છે, જેણે ખેડૂતોની મહિનાઓની મહેનત પર પાણી ફેરવ્યું છે। અફઘાનિસ્તાનની મધ્યે આવેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે સમગ્ર ભારતમાં વરસાદની આગાહી છે। એક રિપોર્ટ પ્રમાણે જમ્મુ, હિમાચલ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, યુપી, ઝારખંડ, ઓડિશા, મધ્ય મહારાષ્ટ્ર, મરાઠાવાડ, વિદર્ભ અને મધ્યપ્રદેશના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી છે, જેને પગલે આ રાજ્યોમાં ઘઉં, ચોખા તેમજ શિયાળુ પાકને મોટા પાયે નુકસાન થયું છે। રવિવારે ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા અને મધ્યપ્રદેશના મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદ પડ્યો, જેને પગલે ખેડૂતોનો ઊભો પાક નાશ પામ્યો છે। ભોપાલ, સિહોર, વિદિશા સહિત અનેક જિલ્લાઓમાં ઊભો પાક આડો થઈ ગયો છે, તો કેટલાક ભાગમાં કરા પડતા પાકને મોટું નુકસાન થયું છે। નિષ્ણાંતોના મતે કરા પડવાથી સૌથી વધુ નુકસાન ચણાના પાકને થાય છે, જેને કારણે તેમાં ફળ અને ફૂલ બનવાની પ્રક્રિયામાં અવરોધ ઊભો થાય છે અને સારો પાક ઉગતો નથી। તો કમોસમી વરસાદ ઘઉંની ખેતી કરનારા ખેડૂતો માટે પણ આફત બની રહ્યો છે। મોટાભાગના રાજ્યોમાં ખેતરોમાં ઘઉં પાકી ગયા છે, પરંતુ વરસાદને પગલે દાણા પાતળા થઈ જવા અને તેનો રંગ ઉડી જવા જેવા પ્રશ્નો ઊભા થાય છે। આ કમોસમી વરસાદ કેરી માટે પણ હાનિકારક છે, જે કેરીના બોર માટે તેજાબ જેવો સાબિત થાય છે। હવામાન વિભાગે ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષાની આગાહી કરી છે। કાશ્મીર સહિત હિમાચલના અનેક વિસ્તારો બરફવર્ષાને કારણે સફેદ ચાદરમાં લપેટાયા છે, જેનાથી અહીંના પ્રવાસનને વેગ મળ્યો છે। જો કે બીજી તરફ ખેડૂતો માટે આ હિમવર્ષા આફત વર્ષા બનીને ઉતરી છે। બ્યુરો રિપોર્ટ, VTV ન્યૂઝ।